Hey, hi, this is Sandeep and you are watching Gujlish, episode number 26. 25 એપિસોડની શૃંખલા પૂર્ણ કર્યા બાદ આજે આપણે મેજિકલ સિરીઝ પાર્ટ 1 શરૂ કરીએ છીએ. પાર્ટ્સ ઓફ સ્પીચની જર્ની તમે પૂરી કરી ચૂક્યા છો. આજના સેશનની અંદર આપણે મજાની બાબતો શીખવાના છે. હવે પછીના દરેક સેશન તે તમારી સ્પર્ધાત્મક પરીક્ષા હોય અથવા તો રૂટીન લાઈફમાં તમે અંગ્રેજીને બહુ સારી રીતે બોલવા માંગો છો, સમજવા માંગો છો, આ ભાષાને જાણવા માંગો છો, તો એ માટે આ દરેક સેશન જે છે તે હેલ્પફુલ રહેશે. અત્યાર સુધી જે છે મેં તમને અવારનવાર કહેતો આવ્યો છું કે યસ, તમે આ સિરીઝને ઘણો બધો પ્રેમ પ્રતિસાદ આપ્યો છે, તે બદલ થેન્ક યુ સો મચ. અને એક વિનંતી રહેશે મારી નાનકડી તમારા પ્રત્યે કે મેક્સિમમ આ જે વિડીયોઝ તમે જોવો છો તેને મેક્સિમમ એવા વિદ્યાર્થીઓ સુધી પહોંચાડો કે જે લોકો સ્કૂલિંગમાં છે અથવા તો જે લોકો ચોથા, પાંચમા, છઠ્ઠામાં ભણે છે, જે લોકો ભાષા શીખવા માંગે છે, એવા વડીલો સુધી પહોંચાડો કે જે લોકો અંગ્રેજી ભાષાને થોડી ઘણી જાણવા માંગે છે. અન્ય લોકો સાથે પહોંચાડો કે જે લોકો ભાષા બોલવા માંગે છે, જાણવા માંગે છે, શીખવા માંગે છે. સો એક શેર કરવાથી જે છે એ તમારી કોઈ પણ પ્રકારની કોસ્ટ નથી લાગતી, એ બાબતે તમારે કોઈ પણ પૈસા કે નાણાં નથી ચૂકવવાના હોતા. સો આટલી વિનંતી રહેશે કે કમસે કમ આને એટલીસ્ટ તમારા કોઈ પણ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ વગેરે હોય એના પર તમે શેર કરી દેશો. આજનો આ સેશન જે છે બે મજાનો, આજનો આ સેશન જે છે તે ઘણો મજાનો બની રહેશે. અને આ સાથે હું સંદીપ શરૂ કરું છું આજનો આ સેશન. ચલો જોઈએ. હવે એક સૌથી મોટો કન્ફ્યુઝિંગ પોઈન્ટ હોય છે. આજથી બધા આવા જ કન્સેપ્ટ હું તમારી સામે લાવવાનો છું. એક સૌથી મોટો કન્ફ્યુઝિંગ પોઈન્ટ હોય છે કે અમે સર ઘણી વખત એવું જોતા હોઈએ છે કે જ્યારે ભારત અને કોઈની મેચ ચાલતી હોય ત્યારે નીચે ટીવી ઉપર એક પટ્ટી આવે છે અને પટ્ટીમાં લખેલું હોય છે કે ઇન્ડિયા, વેઇટ અ સેકન્ડ, ઇન્ડિયા હેવ વોન ધ મેચ. હવે ઘણાને પ્રશ્ન એવો થતો હોય છે કે સર આ ઇન્ડિયા સાથે તમે હેવ કેમ વાપરો છો? આપણે અહીંયા એવું ભણ્યા છીએ કે સર હેવ જે છે તે કોના સાથે વપરાય છે? સર આઈ સાથે હેવ આવે છે, વી સાથે હેવ આવે છે, દે સાથે હેવ આવે છે, યુ સાથે હેવ આવે છે અને તમામ બહુવચન નામ સાથે હેવ આવે છે. હેઝ જે છે કોના સાથે યુઝ કરતા હોઈએ છીએ? તો કે હેઝ જે છે તે આપણે હી સાથે હેઝ યુઝ કરીએ છીએ, શી સાથે યુઝ કરીએ છીએ, ઇટ સાથે યુઝ કરીએ છીએ, અથવા તો કોઈ પણ એક વચન નામ સાથે આપણે હેઝનો ઉપયોગ કરીએ છીએ. સર ઇન્ડિયા એટલે તો ભારત થાય નહીં, તો એક વચન થયું ને, એટલે જ તો અમે ઘણી વખત આવા વાક્યો પણ જોઈએ છે કે ઇન્ડિયા હેઝ 28 સ્ટેટ્સ, ભારતને 28 રાજ્ય, એન્ડ 8 યુનિયન ટેરેટરીઝ. 8 યુનિયન ટેરેટરીઝ છે, એટલે કે જેને આપણે યુટીઝ કહેતા હોઈએ છીએ. ગુજરાતીમાં તેને કેન્દ્ર શાસિત પ્રદેશો કહેવાય છે. સ્ટેટ્સ એટલે રાજ્ય થાય છે, આપણે બધા બહુ સારી રીતે જાણીએ છીએ. પરંતુ જ્યારે ભારત કોઈની સામે મેચ જીતે છે ત્યારે કેમ સાહેબ હેવનો ઉપયોગ થાય છે? આ બહુ કન્ફ્યુઝિંગ પોઈન્ટ છે. હેવ વન જે છે તે પોતે શું, કઈ વાક્ય રચના ધરાવે છે? તો હેવ વન જે છે પૂર્ણ વર્તમાન કાળ દર્શાવે છે. મેચ પૂરી થઈ જ છે હમણાં અને ભારતની જીતની અસર ચાલુ છે, તો દર્શાવવા માટે સમય પૂરો નથી થયો, એ દર્શાવવા માટે આપણે પૂર્ણ વર્તમાન કાળનો ઉપયોગ એટલે કે હેઝ, હેવ પ્લસ V3 વાળી પેટર્ન યુઝ કરતા હોઈએ છીએ. ડોન્ટ વરી અબાઉટ ધ ટેન્સીસ. કાળ જે છે હું બહુ સારી રીતે તમને સમજાવવાનો છું, ક્યારે કયો કાળ વાપરી શકાય, કઈ રીતે વાપરી શકાય, આ તમામ બાબતોની ચર્ચા આ સિરીઝ અંતર્ગત થવાની છે. તમારે ફક્ત એક જ કામ કરવાનું છે, આ સેશનને લાઇક કરી દેવાનો છે અને યસ તમારે મેક્સિમમ શેર કરી દેવાનો છે એવા વિદ્યાર્થીઓ સુધી કે જે લોકો કંઈક જીવનમાં નવું શીખવા માંગે છે. હવે તમને કન્સેપ્ટ કહી દઉં આ પાછળનો શું કન્સેપ્ટ છે. ઇન્ડિયા જે છે જ્યારે તમે એને એઝ અ ટીમ, એક ટીમ તરીકે તમે એને કન્સિડર કરો છો, તો એક ટીમમાં કેટલા ખેલાડી હોય છે? સર ક્રિકેટની જો વાત કરીએ તો એક ટીમમાં 11 ખેલાડી હોય છે, તો થઈ ગયા ને બહુવચન. અચ્છા, તો સર હોકીની ટીમ હોય તો અરે હોકીની ટીમમાં પણ ઘણા બધા પ્લેયર્સ હોય છે. ફૂટબોલની ટીમ હોય તો એમાં પણ ઘણા બધા પ્લેયર્સ હોય છે. ઇન શોર્ટ, જ્યારે પણ તમે એઝ અ ટીમ તરીકે એને કન્સિડર કરી રહ્યા છો ત્યારે તમારે એને બહુવચન સમજીને એના સાથે બહુવચનવાળું ટુ બીનું ફોર્મ યુઝ કરવાનું રહેશે. અચ્છા, એવું છે, યસ એવું છે. પરંતુ જ્યારે તમે એઝ અ કન્ટ્રી યુઝ કરો છો, એઝ અ કન્ટ્રી એઝ અ હોલ, એક આખી એક ખાસ સમગ્ર દેશ તરીકેને તમે યુઝ કરી રહ્યા છો, ત્યારે તમારે તેની સાથે હેવનો ઉપયોગ ન કરીને હેઝનો ઉપયોગ કરવાનો રહેશે. એટલે તો તમે અહીંયા જોઈ શકો છો ઇન્ડિયા હેઝ 28, ભારતને 28 રાજ્ય અને 8 યુનિયન ટેરેટરીઝ છે. સો આઈ હોપ કે આ કન્સેપ્ટ હું તમને સમજાવવામાં સફળ રહ્યો હોઈશ. અહીંયા વિડીયો પૂરો નથી થતો, આના પછી આપણે હજી એક કન્સેપ્ટ ભણવાના છે. લેટ્સ સ્ટાર્ટ. જોઈએ આપણે બીજો કન્સેપ્ટ શું છે. ઘણી વખત તમે આ શબ્દ જોયો છે ને વિદ્યાર્થી મિત્રો, આમાં પણ ઘણા કન્ફ્યુઝ થાય છે કે સર ધ પોલીસ સાથે
ધ પોલીસ સાથે ઇઝ આવે કે આર આવે, હેવ આવે કે હેઝ આવે, વોઝ આવે કે વર આવે, બહુ બધું કન્ફ્યુઝન છે. આ જે કન્ફ્યુઝનને દૂર કરવાના છીએ. પોલીસ જે છે એક પ્રકારે જોવા જાઓ તો ઘણા લોકો એને કલેક્ટિવ નાઉનમાં કન્સિડર કરતા હોય છે. આર્મી છે, નેવી છે, આ બધા સાથે આર્ટિકલ ધનો યુઝ થાય છે કેમ કે એઝ અ હોલ ગ્રુપ આપણે એને બોલતા હોઈએ છીએ. ધ પોલીસની આગળ આર્ટિકલ ધ લાગશે, ધ નેવીની આગળ આર્ટિકલ ધ લાગશે, એરફોર્સની આગળ આર્ટિકલ ધ લાગશે, BSFની આગળ આર્ટિકલ ધ લાગશે. આ તમામ સાથે આપણે આર્ટિકલ ધનો યુઝ કરતા હોઈએ છીએ કેમ કે આર્મ્ડ ફોર્સીસ સાથે આર્ટિકલ ધનો યુઝ થતો હોય છે. પોલીસને એઝ અ હોલ તરીકે આપણે હંમેશાને બહુવચન તરીકેની ઉપમા આપીએ છીએ, બહુવચન તરીકે કન્સિડર કરીએ છીએ. તો જ્યારે પણ તમને ધ પોલીસ દેખાય છે એના સાથે હંમેશા ટુ બીનું ફોર્મ જે છે તે પ્લુરલ યુઝ કરવાનું રહેશે, એટલે કે ઇઝ આરમાંથી આર યુઝ કરવાનું રહેશે, હેવ હેઝમાંથી હેવ યુઝ કરવાનું રહેશે, હેવ પ્લુરલ ફોર્મ છે, વોઝ અને વરમાંથી વર યુઝ કરવાનું રહેશે. અને એટલે જ તમે જોઈ શકો છો તે રીતે ધ પોલીસ બ્લેન્ક અરેસ્ટેડ ધ રોબર્સ. અરેસ્ટેડ એટલે તમે જોઈ શકો છો અહીંયા એ સ્મોલ આવશે. અરેસ્ટેડ ધ રોબર્સ. રોબર્સ એટલે કોણ? તો કે લૂંટારુઓ થાય છે. ધ પોલીસ ખાલી જગ્યા અરેસ્ટેડ V3 તરીકેની ભૂમિકા ભજવે છે. સો ધ પોલીસ સાથે અહીંયા આપણે હેવ અને હેઝમાંથી હેવ યુઝ કરીશું. ધ પોલીસ હેવ અરેસ્ટેડ ધ રોબર્સ. પોલીસે અત્યારે જ હમણાં જે છે તે રોબર્સને અરેસ્ટ કર્યા છે, એટલે અહીંયા હેવ અરેસ્ટેડ વાળી વાક્ય રચના સાચી થશે. પરંતુ જો તમને અ પોલીસમેન આપે છે, તમને અ પોલીસમેન આપે છે તો શું કરવું? તો યાર ધ્યાન રાખવાનું કે અહીંયા એ આર્ટિકલ શું સિગ્નિફાઈ કરે છે આપણને ખ્યાલ જ છે. આ એક દર્શાવે છે અને અહીંયા તમને મેન આપેલું છે, જોઈ શકો છો મેન એક વચન છે. અ જે છે એ પણ એક દર્શાવે છે, એક પોલીસવાળી, એક વ્યક્તિ છે કે જે પોલીસ છે, બરાબર, એક વ્યક્તિ કે જે પોલીસ છે, એટલે પોલીસ મેન જે છે તે આપણે આ રીતે લખીશું. અ પોલીસ મેન શબ્દ તમને આપેલો છે અને સાથે સાથે અહીંયા પણ જોઈ શકો છો એક પોલીસમેન, એટલે આના સાથે હંમેશા એક વચન યુઝ કરવાનું. ઇઝ એમ આરમાંથી પૂછ્યું હોય તો ઇઝ યુઝ થશે, વોઝ વરમાંથી પૂછ્યું હોય તો આપણે વોઝનો યુઝ કરતા હોઈએ છીએ, અને જો હેવ અને હેઝમાંથી પૂછ્યું છે તો હેઝનો ઉપયોગ કરીશું. સો આ સાથે તમે આ કન્સેપ્ટને પણ બહુ સારી રીતે સમજી ગયા હશો. પરંતુ ધ્યાન રાખવું કે ઘણી વખત જો તમને એરર પૂછે છે તો આ રીતે કદી પણ નહીં થાય. અ પોલીસમેન નથી થતું, અ પોલીસમેન નહીં થાય. ધ્યાન રાખજો, અહીંયા MEN છે, MEN એ બહુવચન દર્શાવે છે, પોલીસમેન્સ નથી થતું. પોલીસમેનનું જ્યારે પ્લુરલ લખો છો તમે તો પોલીસમેન લખાતું હોય છે, પોલીસમેન્સ ના કરી દેતા, એ ખોટી વાક્ય રચના રહેશે. સો આ સાથે તમે મજાની વસ્તુ આજના સેશનમાં ભણ્યા છો ને એના સાથે સાથે જતાં એક ફન ફેક્ટ જે છે એ પણ તમારી માટે મૂકીને જાઉં છું. ફન ફેક્ટ જે છે તે આજનો શું છે? ઇંગ્લિશ લેંગ્વેજની અંદર ઘણા બધા લાંબા સ્પેલિંગ છે, શબ્દો છે. એમાંનો એક સ્પેલિંગ તમે જોઈ શકો છો, અંગ્રેજી ભાષાનો સૌથી લાંબો સ્પેલિંગ કહેવાય છે, લાંબો શબ્દ કહેવાય છે. આને તમે સિલેબલમાં વાંચી શકો છો. સિલેબલ એટલે શું? તો કે આને તોડીને વાંચી શકાય છે, અને આ રીતે આપણે તોડી નાખતા હોઈએ છીએ. હું તમારી સામે આ સ્પેલિંગ જે છે તે વાંચવાનો છું. ચાલો, સો તમે જોશો કે મેં આને 1, 2, 3, 4, 5 અને 6 સિલેબલમાં તોડેલો છે. ઘણા બધા લોકોએ જે છે આના પર રીલ્સ વગેરે પણ બનાવી છે. યાર કોઈ રોકેટ સાયન્સ નથી. આને તમે બહુ સારી રીતે તમારા બાળકને પણ અથવા તો તમે જાતે પણ આને બહુ સારી રીતે બોલી શકો છો. લેટ્સ સ્ટાર્ટ. ન્યુમોનો, નોટ ફ્યુનોમો, પી નહીં, ન્યુમોનો, અલ્ટ્રા, માઇક્રોસ્કોપિક, સિલિકો, વોલ્કેનો, કોનિયોસિસ. ઇઝી છે. અને જતા એક મજાનો જે પ્રશ્ન છે જે તમને હું દર વખતે આપતો હોઉં છું, મજાનો પ્રશ્ન પણ આજના સેશનમાં પૂછતો જાઉં છું. તમારે એનો આન્સર જે છે કમેન્ટ સેક્શનમાં આપવાનો રહેશે. ગઈકાલે મેં તમને પ્રશ્ન પૂછ્યો હતો, એ દરેકના એ પ્રશ્નનો જે જવાબ છે મેં કમેન્ટ સેક્શનની અંદર આપી દેવાનો છું, તો ચેક ઇટ આઉટ. અને આજનો આ પ્રશ્ન જે છે, આજનો પ્રશ્ન શું રહેશે? તો ચલો આજનો પ્રશ્ન જોઈ લઈએ.
હિન્ટ આપતો જઉં છું, આ યા તો આ, એ યા તો બીમાંથી તમારે જવાબ આપવાનો રહેશે. આ સાથે જે છે હું આ સેશનને અહીંયા પૂર્ણ કરું છું. થેન્ક યુ સો મચ. તમે આ સિરીઝમાં જોડાયેલા રહ્યા તે બદલ. આજના સેશનમાં તમને ઘણું બધું જાણવા મળ્યું હશે અને યસ, ડુ કમેન્ટ ઇન ધીસ કમેન્ટ સેક્શન. તમારે જણાવવાના છે તમારા ફીડબેક્સ જે છે, તમારા ફીડબેક્સ જે છે મને નવી ઉર્જા આપે છે, મને પ્રેરિત કરે છે નવા કોન્ટેન્ટ તમારી સમક્ષ રજૂ કરવા માટે. સો આ સાથે જ આઈ એમ સંદીપ સાઇનિંગ ઓફ એન્ડ જોતા રહો વેબ સંકુલ ઓફિશિયલ. જય હિન્દ, જય ભારત.